ને રાતનો પણ વ્યૂ તમને દેખાડશું કે લાઇટ કેવી રીતના થાય છે, તમે જુઓ। હાલો દોસ્તો, સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલ JRB ઓનલી મોજમાં। આપણે ઘણા દિવસથી વિડીયો બનાવવાના એટલે આપણે આજ નવો એક વિડીયો લઈને આવ્યા છીએ। આપણે ગાડીમાં ગોઠવવાની છે LED લાઇટ। જો આપણી લાઇટ પડતી નથી હરખી એટલે આપણે LED લાઇટ ગોળીની માટે લાઇટ ગોઠવવાની છે। આપણે તમને દેખાડું LED લાઇટ। જો તમે આ LED લાઇટ્સ આપણે ગોઠવવાની છે આપણે XCD ગાડીમાં। આપણી XCD ગાડીમાં લાઇટ ગોઠવવાની છે આવડી, આ તમે જુઓ। ચાલો આગળ તમને વિડીયો દેખાડીએ આગળ, ને કેવી લાઇટ પડશે એ પણ તમને દેખાડશું। આ બે લાઇટ છે આપણે અહીંયા હેન્ડલમાં જ ગોઠવવાની છે। જુઓ તમે અહીંયા બે એક લાઇટ અહીંયા ગોઠવી દેવાની છે। ચાલો તમને ગોઠવીને દેખાડીએ। ચાલો જોઈ શકો છો આપણે લાઇટ આપણે કમ્પ્લીટ હેન્ડલમાં ગોઠવી દીધી છે। તમે જોઈ શકો છો કેવી રીતના લાઇટ ફિટિંગ કરી છે આપણે। જુઓ તમે જોઈ શકો છો હેન્ડલ ઉપર આપણે લાઇટ ગોઠવી દીધી છે, જુઓ તમે। અને આનું વાયરિંગ પણ આપણે સિમ્પલ તરીકેથી હાવ કર્યું છે। આ જે બે લાઇટના અર્થિંગ છે અને અર્થિંગ બોડી અર્થિંગ જ આપી દીધો છે, અને પાવરનો વાયર જ એક લીધો છે। પાવરનો વાયર જ એક લીધો છે, જુઓ તમે લાઇટ। ને રાતનો પણ વ્યૂ તમને દેખાડશો કેવી રીતના લાઇટ થાય છે, તમે જુઓ। આવી રીતના આપણે લાઇટ ગોઠવી છે, જોઈ શકો છો તમે। ને આપણે જે મેં એક પાવરનો વાયર લીધો છે એ સીધો એક અહીંયા છાપમાં આપ્યો છે। છાપમાં આપી અને એક વાયર આપણે જે ઇગ્નિશન લોકનો જે મેન પાવરનો વાયર આવે છે ત્યાં આપ્યો છે। જો તમે લાઇટ તમને કરીને બતાવું, આ ચાપેથી આપણે ગોઠવી છે, જોઈ શકો છો તમે। જોઈ શકો છો બંને લાઇટ પણ તમને ચાલુ દેખાડું, જોઈ શકો છો। અને રાતનો પણ વ્યૂ તમને દેખાડશું કે લાઇટ કેવી રીતના થાય છે, તમે જુઓ। અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। આપણે હેન્ડલ ઉપર લાઇટ ગોઠવી દીધી છે, જુઓ તમે। ને રાતે તમને દેખાડશું કેવી રીતના આંજોળું પડે છે, કેવી રીતના નહીં, તમે જુઓ। ચાલો તો રાતે તમને વ્યૂ દેખાડશું કેવી રીતના લાઇટ થાય છે એ જુઓ તમે। જોઈ શકો છો તમે આપણે લાઇટ કમ્પ્લીટ ગોઠવી નાખી છે, જુઓ। તમને રાતનો વ્યૂ પણ આપણે દેખાડી છીએ, જુઓ આવી રીતના લાઇટ પડે છે, જુઓ તમે। અંજવાળું જોઈ શકો છો તમે, ઉપર નીચે એડજસ્ટ કરી નથી આપણે, જોઈ શકો છો તમે। જે આપણે LED ગોઠવી છે એ લાઇટ LED ની છે, અને તમને આની મેઇન લાઇટ ચાલુ કરીને દેખાડવા બંધ કરીને, જો તમે આની મેઇન લાઇટ છે, એનું અંજવાળું જુઓ તમે, કાંઈ પણ સરખું દેખાતું નથી, જોઈ શકો છો તમે। આપણે LED કરી છે તો તમે LED નો પ્રકાશ જુઓ તમે, જોઈ શકો છો પ્રકાશ કેટલો પાડે છે લાઇટ્સ, જુઓ તમે। જોઈ શકો છો લાઇટનો પ્રકાશ તમે જુઓ કેવી રીતના પડી રહ્યો છે લાઇટનો પ્રકાશ। ને જો અત્યારે એની ગાડીની લાઇટ ઉપર જ તે વિડીયો બનાવું છું, જુઓ તમે। ગાડીની લાઇટ ઉપર આપણે લાઇટ કમ્પ્લીટ ગોઠવી છે, LED લાઇટ નાખી છે। આપણી લાઇટ ગાડીમાં લાઇટ પડતી નહોતી હરખી એટલે આપણે લાઇટ નાખી છે। અને જો તમારે આવી લાઇટ નાખવી તો આપણી દુકાને મળી જશે, દુકાને આવજો, તમને ફિટ કરીને આપશું। અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં।